ગુડ મોર્નિંગ એવરીવન, કેમ છો મિત્રો? હું છું તમારો હોસ્ટ અને દોસ્ત વીસી બ્લોગ્સ ફરીથી આવી ગયું છું એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આપણે બેસ્ટ પ્લેસ ટુ ઈટ મોર્નિંગ ફેસ્ટનો આજે ચોથો વિડીયો બનાવવા આવી ગયા છીએ. આપણે આવ્યા છીએ ભૂમિ ફરસાણને જ્યાં અહીંયા તમને સવારના નાસ્તામાં અલગ અલગ આઈટમ મળશે, જેવી રીતે ગાંઠિયા છે, થેપલા છે, ચિપ્સ છે, ઇડલી સંભાર છે અને પૌવા છે. આવી તમને ટોટલ અહીંયા 5 આઈટમ મળશે. તો ચાલો આજે આપણે અહીંયા જોઈએ કે આ 5 આઈટમ કેટલા રૂપિયાની મળે છે અને સવારના કેટલા વાગ્યાથી લઈને સાંજના કેટલા વાગ્યા સુધી તમને મળે છે. અને સૌથી પહેલી આપણે આઈટમ મગાવી છે કે વણેલા ગાંઠિયા. તો ચાલો આપણે એનો ટેસ્ટ કરીએ અને જોઈએ કે એ કેવી છે. હા તો મિત્રો, આપણી પહેલી આઈટમ આવી ગઈ છે વણેલા ગાંઠિયા. હવે જુઓ મિત્રો, વણેલા ગાંઠિયા છે, અહીંયા સાઈડમાં મરચાં છે, 3 મરચાં આવ્યા છે, સરસ મજાનો સંભારો છે અને આ લીલી તીખી ચટણી છે. તો ચાલો પહેલાં આપણે ટેસ્ટ કરીએ આ ત્રણેય વસ્તુ આરે અને જોઈએ કે આનો સ્વાદ કેવો આવે છે. તો જો પહેલાં તો સંભારો, ભાઈ સંભારા વગર તો હાલે જ નહીં. તમે ગાંઠિયા કેમ ખાઈ શકો? પછી આને આમાં મિક્સ કર્યું, રેડી. હવે આનો ટેસ્ટ કરીએ. સંભારો મસ્તીનો છે, ચટણી થોડીક તીખી છે અને મરચા તો હું ખાતો નથી. This video is sponsored by Onyx Kurta Pajama Set. Kevelo multicolor shirts. Symbol multicolor shirt. Krishna boutiques multicolor kurtas. Leo Tude multicolor t-shirt. આ બે અલગ અલગ કલરમાં તમને આ ટી-શર્ટ મળશે. જો તમારે આ બધી વસ્તુ અને પ્રોડક્ટ બાય કરવી હોય તો નીચે લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. નીચે જાઓ, ડિસ્ક્રિપ્શનની લિંક ઉપર ક્લિક કરો અને આ બધી વસ્તુ તમે બાય કરી શકો છો. અને જાઓ અને આપણો જઈને વિડીયો જોઈ લો. આ તો મિત્રો આજની આપણી બીજી આઈટમ એટલે કે ઇડલી સંભાર અત્યારે આવી ગયો છે. જો તમે અહીંયા નીચે લઈ જાઓ. જો આ છે ને આપણે સંભાર છે ને આની ઇડલીની યારે મિક્સ જ કરી દીધો છે, જેવી રીતે તમે અહીં જોઈ શકો છો. સાઈડમાં છે ને આ કોકોનટની ચટણી છે. તો ચાલો હવે આપણે બે વસ્તુ આરે ચાખીએ કે બે વસ્તુ અહીંયા કેવી લાગે છે. જો પહેલાં તો મેં છે ને જો આ સંભારવાળી ઇડલી યારે સંભાર લીધો, પછી જો અહીંયા ભેગું મેં આ કોકોનટની ચટણી લીધી. પછી હવે હું ટેસ્ટ કરું છું. વાહ, જોરદાર વસ્તુ છે. આ એક પ્લેટની પ્રાઇસ છે 40 રૂપિયા. તો ચાલો હવે આને એન્જોય કરીએ. અને જો તમે અહીંયા આવો તો ઇડલી સંભાર ચાખવાનું ભૂલતા નહીં, કેમ કે બહુ જ સરસ અને ગરમ વસ્તુ છે બધી. આ તો મિત્રો આપણી ત્રીજી અને બધાની ફેવરિટ આઈટમ ફ્રાય ફ્રેન્ચી. અરે ના, ફ્રેન્ચ ફ્રાઈસ એટલે કે ચિપ્સ આપણી ગુજરાતી ભાષામાં કહીએ. તો જોઈ લો, પહેલાં તો જો આ ચિપ્સ છે, આની અંદર ચટણી અને સરસ મજાનો મીઠો મસાલો નાખ્યો છે. એની ભેગી આપણને લીલી ચટણી આપી છે અને આ સોસ આપ્યો છે. જોઈ લો તમે જેવી રીતે આ લીલી ચટણી છે, આ સોસ છે. તો ચાલો આનો બેયની યારે ટેસ્ટ કરીએ કે કેવો લાગે છે. વાહ, આ ખાઈને મને મેકડોનલ્ડની ફ્રાય ફ્રેન્ચીની યાદ આવી ગઈ. ના, મેકડોનલ્ડની ફ્રેન્ચ ફ્રાઈઝની યાદ આવી ગઈ, એટલે ચિપ્સ આપણી દેશી ભાષામાં. ચાલો આને ખાઈએ પછી જોઈ બીજી આઈટમ. તો મિત્રો, આ ચિપ્સની પ્રાઇસ છે 40 રૂપિયા. આમાં પણ તમને 100 ગ્રામ મળશે અને 100 ગ્રામની પ્રાઇસ છે 40. તો મિત્રો, આપણી ચોથી આઈટમ આવી ગઈ છે, એ છે થેપલા અને દહીં. તો જોઈ લો, આ લ્યો મિત્રો, આ છે થેપલા, આ છે દહીં. આની હારે તમને મળશે સંભારો, લીલી ચટણી અને સોસ. આટલી વસ્તુ આપવામાં આવશે. તો ચાલો આપણે આનો ટેસ્ટ કરીએ ને હું તમને કહું કે કેવો ટેસ્ટ આવે છે. થેપલા તમે લેશો ને તો તમને 30 રૂપિયામાં ટોટલ 4 થેપલા મળશે અને ભેગું આ 10 રૂપિયાનું દહીં છે. તો ચાલો આપણે ટેસ્ટ કરીએ બધી વસ્તુ એકી હારે અને જોઈએ કે કેવો આનો સ્વાદ આવે છે. પહેલાં તો જો આપણે સંભારો લીધો, પછી થોડીક જ લીલી ચટણી, પછી આ સોસ, પછી થોડુંક દહીં. ટેસ્ટ જોરદાર છે. તમે છે ને એક થેપલાની સાથે આ બધી આઈટમ ખાશો ને તો તમને કંઈક આમ અલગ જ પ્રકારનો ટેસ્ટ અને સરસ ટેસ્ટ આવશે. તો જ્યારે પણ અહીંયા આવો ત્યારે અહીંયા આ વસ્તુ ખાવાની ભૂલતા નહીં. અને આનો ટોટલ પ્રાઇસ છે 40 રૂપિયા દહીંની સાથે.
હા તો મિત્રો આપણી પાંચમી અને છેલ્લી આઈટમ ઇન્દોરી પૌવા અત્યારે આવી ગઈ છે. તો જો આમાં ઇન્દોરી પૌવામાં છે ને કઈ વસ્તુ છે ને પહેલાં મેં લઈ દેખાડું. તો જો આમાં છે ને ટમેટાના કટકા નાખ્યા છે, માથે છે ને સેવ નાખી છે અને આની અંદર છે ને લીંબુ નાખ્યું છે. તો હવે જોઈએ કે આનો ટેસ્ટ અહીંયા કેવો આવે છે. આની પ્રાઇસ છે 30 રૂપિયા અને આ ઇન્દોરી પૌવા છે. જો પહેલાં છે ને આમ મિક્સ કરી દઉં છું, જોઈ લો આવી રીતે હું મિક્સ કરું છું અને હવે છે ને આનો ટેસ્ટ જોઈશ કે કેવો આવે છે. વાહ, ગરમા ગરમ ઇન્દોરી પૌવા છે. ટમેટાની સાથે છે ને ટેસ્ટમાં છે ને વધારો થાય છે અને લીંબુ નાખવાથી એનો ઉપર ટેસ્ટ બહુ વધી જાય છે અને ખૂબ જ સરસ છે. જ્યારે પણ તમે અહીંયા આવો ત્યારે છે ને આને ટ્રાય કરવાનું ભૂલતા નહીં. આની પ્રાઇસ છે 30 રૂપિયા. હા તો મિત્રો આપણે અહીંયા જેટલી આઈટમ હતી બધી આઈટમ ખાઈ લીધી છે. હવે આપણે અહીંના ઓનર પ્રકાશભાઈ ને પૂછીએ કે કઈ આઈટમ વેચે છે, સવારથી સાંજ સુધીનો ટાઈમિંગ શું છે અને તમામ. તો પહેલા પ્રકાશભાઈ તમે મને કહો કે તમારો ટાઈમ શું છે? સવારના સાંજ નાસ્તાનો ટાઈમ છે સાંજે 8 થી સવારના 10 સુધી. લોકડાઉનના હિસાબે સરકારની સુવિધા છે. કોઈને પણ ખાવું હોય, 5 લાખથી વ્યક્તિ આવ્યો હોય તો એ પણ આખી રાત પણ ઉપર સરકાર હોસ્પિટલથી આવે કોઈ દવાખાના કોઈ ટુરિઝમ જેટલા રોકાય એનામાં રાતના 8 થી લઈને સવારના 10 અને તમે કઈ આઈટમ બધી આઈટમ ફાફડા, પૌવા બટેટા, ઇડલી સંભાર, થેપલા દહીં, સુકીભાઈ, વઘારેલી ખીચડી, થેપલા, જીરા થેપલા, દહીં, છાશ, ચા, કોફી. જેવી રીતે જોયું કે આ બધી તમામ આઈટમો તમને મળે છે અને બેસ્ટ ટાઈમ શું ગમે ત્યારે આવું બધી વસ્તુ તમને મળી જશે. શાળામાં સારો સવારના 4 થી 10 નો છે. ટોટલી બધી વસ્તુ મળે છે. તમારો ખૂબ આભાર, તમે અમને વિડીયો બનાવી દીધો. હા તો મિત્રો તમે જેવી રીતે જોયું કે રાતના 8 થી બીજે દિવસે સવારના 10 વાગ્યા સુધી અને તમારે આખી રાત ક્યારેય પણ તમારે જે આઈટમ ખાવી હોય તમને અહીંયા મળશે. જો આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો ગમ્યો હોય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આવા જ હું ફૂડ રિલેટેડ વિડીયો લાવતો રહીશ. અને તમારા કાંઈ પણ સજેશન હોય તો નીચે કોમેન્ટમાં સજેસ્ટ કરો.